टिकीट मामले अड़चण उभी करनारा सुधरी जाए, पार्टी जेने टिकीट आपशे ए चूंटणी लड़शे। अरवलीना कार्यक्रम में पाटिले मंच पर नेताओं कार्यकर्ताओं ने आपी चीमकी। उत्तर गुजरात में आज पण मावठू, महेसाणा, बनासकांठा, साबरकांठा, पाटण में कमोसमी वरसाद। सुरेन्द्रनगर नजीकना रण में कमोसमी वरसाद थी मीठाना अगर में पण नुकसान, अगरियाओं की दोढ़ महीना की मेहनत पर फरी वळ्यु पाणी। पावागढ़ मंदिर ने मळ्यु 1.25 किलो सोनाना छत्र अने 1 करोड़ 11 लाख रूपयानु दान, हिम्मतनगरना श्रद्धाळुए आप्यु दान। शुरुआत करीशु पीएम मोदी राष्ट्रहित में लीधेला निर्णय की। प्रधानमंत्री नरेन्द्र मोदीए तेमना भाषण में कृषि कायदाओ परत खेंचवानी जाहेरात करी छे। आवनारा समय में मास्टर स्ट्रोक साबित थवानो छे आ निर्णय। प्रधानमंत्री नरेन्द्र मोदीए जाहेरात करी के आगामी शियाळु सत्र में विधिवत रीते 3 कृषि कायदा ने परत खेंची लेवामां आवशे। आम देश हित में लेवायेला निर्णय थी पीएमए लाखों खेडूतोना दिल जीती लीधा। मोदी सरकारना आ निर्णय ने खेडूतोए आवकार्यो छे। आ पहला संसदना सत्रमां 20 सप्टेम्बर 2020 रोज कृषि बिल पसार करवामां आव्युं हतुं। आ कृषि कायदा पसार थया बाद भाजपे देशनी अलग अलग चूंटणीओमां सारो देखाव कर्यो हतो, जेमां आसाममां 93 बेठकमांथी 60 बेठको हासिल करी, तो पश्चिम बंगाळमां 291 बेठकमांथी 77 बेठक साथे भाजप मजबूत पक्ष तरीके उभरी आव्युं। तो पुडुचेरी की बात करिए तो भाजप पहली बार 9 बैठक पर चूंटणी लड़्यू, जेमां 6 बैठकों पर जीत हासिल करी पुडुचेरी में सरकारनो भाग बन्यो। उपरांत गुजरात में महानगरपालिकाओं की चूंटणी में पण भाजपे भव्य विजय हासिल कर्यो। देशभर में योजायेली अलग अलग चूंटणीओना परिणामों सर्वेयु जोता भाजपना फाड़े महत्तम बैठकों जाय छे। अने आ जोईने लागे कि मोदी सरकारे कृषि बिल परत खेंचीने वधु एक महत्वपूर्ण निर्णय खेडूतोना हित माटे लई लीधो। केन्द्र सरकारे 3 कृषि कायदा परत करवानो निर्णय लीधो छे, रद्द करवानो निर्णय कर्यो छे। त्यारे संसदमां आवता सत्रमां आ कृषि कायदाओ परत खेंचाशे। पीएम मोदीए फरी एकवार राष्ट्रहितमां सौथी महत्वनो निर्णय कर्यो। तेमणे व्यक्तिगत हित अने पार्टी हितथी ऊपर उठीने राष्ट्रहितनी पसंदगी करी छे। कायदा सामे आंदोलन हतुं अने तेमां भारत विरोधी तत्वो आ स्थितिनो फायदो उठावानो प्रयत्न करी रह्या हता। स्थिति आवा समये भारत विरोधी तत्वोना हाथमां जई रही हती। भारत विरोधी तत्वों समाजों वच्चे भागला पड़ावानो इच्छता हता अने देशमां अपूर्णीय क्षति पहोंचाड़वा मांगता हता। आवी स्थितिमां पीएम मोदीए फरी एकवार व्यक्तिगत हित अने पार्टीना हितथी ऊपर उठीने राष्ट्रीय हितनी पसंदगी करी छे। जे 3 कृषि कायदाने लईने छेल्ला 1 वर्षथी खेडूतो आंदोलन करी रह्या हता, ए 3 कृषि कायदाने केन्द्र सरकारे पाछा खेंची लेवानो निर्णय कर्यो छे। देश हित ने प्राधान्य आपीने जे कायदाओ परत खेंचवानो निर्णय कर्यो छे, ए कायदाओ कया छे तेनी जो वात करिए तो पहलो कायदो खेडूत उत्पादन व्यापार अने वाणिज्य संवर्धन अने सरळीकरण बिल 2020। तेना विशे समझिए तो आ कायदामां एक एवी इकोसिस्टम बनावानी जोगवाई हती ज्यां खेडूतो अने वेपारीओने राज्यनी एपीएमसी एटले के एग्रीकल्चर प्रोड्यूस मार्केट कमिटीनी रजिस्टर्ड मंडळीओनी बहार पाक वेचवानी छूट आपवामां आवी हती। एटले के आ कायदामां खेडूतो तेमना पाकने एक राज्यमांथी बीजा राज्यमां कोईपण जातनी रोकटोक वगर वेचाण करी शके छे। हवे बीजा कायदानी वात करिए तो आ छे खेडूतोने सशक्तिकरण संरक्षण किंमत खातरी अने कृषि सेवाओ पर करार आधारित बिल 2020। आ कायदा हेठळ देशभरना खेडूतो निर्धारित धोरणो अने निश्चित किंमत अनुसार वावणी करता पहेला तेमनो पाक वेची शकशे। सादी भाषामां कहीए तो आ कायदो कॉन्ट्राक्ट फार्मिंग साथे संबंधित छे। आ कायदा अंगे सरकारे कह्युं हतुं के आनाथी खेडूतोने नुकसाननुं जोखम ओछुं थशे। आ सिवाय पाक तैयार थया बाद खरीददारो शोधवा माटे तेमने एक जग्याए जवानी पण जरूर नहीं पड़े। एटलुं ज नहीं, देशनो खेडूत मात्र समानताना आधारे खरीददार शोधी शकशे नहीं, परंतु मोटा वेपारीओ अने निकासकारो सुधी तेनी पहोंच पण वधशे। हवे त्रीजा कायदानी जो वात करिए तो ए छे आवश्यक वस्तु संशोधन कायदो 2020। नवा कृषि कायदामां आवश्यक चीजवस्तु सुधारा अधिनियम 2020 हेठळ अनाज, कठोळ, तेलीबिया, खाद्यतेल, डुंगळी अने बटाका जेवा घणा पाकोने आवश्यक चीजवस्तुओनी सूचीमांथी बाकात राखवामां आव्या छे। सरकारे कह्युं छे के राष्ट्रीय आफत, दुष्काळ अथवा तो आवी કોઈપણ પ્રકારની પ્રતિકૂળ પરિસ્થિતિ દરમિયાન આ વસ્તુઓના સંગ્રહ પર કોઈ મર્યાદા રહેશે નહીં। मैं आज देशवासियों से क्षमा मांगते हुए सच्चे मन से
और पवित्र हृदय से कहना चाहता हूं कि शायद हमारी तपस्या में ही कोई कमी रही होगी जिसके कारण दिए के प्रकाश जैसा सत्य कुछ किसान भाइयों को हम समझा नहीं पाए। आज मैं आपको पूरे देश को ये बताने आया हूं कि हमने 3 कृषि कानूनों को वापस लेने का, रिपील करने का निर्णय लिया है। इस महीने के अंत में शुरू होने जा रहे संसद सत्र में, इसी महीने में हम 3 कृषि कानूनों को रिपील करने की संवैधानिक प्रक्रिया को पूरा कर देंगे। साथियों, मैं आज अपने सभी आंदोलनरत किसान साथियों से आग्रह कर रहा हूं, आज गुरु पर्व का पवित्र दिन है, अब आप अपने अपने घर लौटे, अपने खेत में लौटे, अपने परिवार के बीच लौटे, आइए एक नई शुरुआत करते हैं। आज ही सरकार ने कृषि क्षेत्र से जुड़ा एक और अहम फैसला लिया है, 0 बजट खेती यानी प्राकृतिक खेती को बढ़ावा देने के लिए, देश की बदलती आवश्यकताओं को ध्यान में रखकर क्रॉप पैटर्न को वैज्ञानिक तरीके से बदलने के लिए एमएसपी को और अधिक प्रभावी और पारदर्शी बनाने के लिए, ऐसे सभी विषयों पर भविष्य को ध्यान में रखते हुए निर्णय लेने के लिए एक कमेटी का गठन किया जाएगा। इस कमेटी में केंद्र सरकार, राज्य सरकारों के प्रतिनिधि होंगे, किसान होंगे, कृषि वैज्ञानिक होंगे, कृषि अर्थशास्त्री होंगे। साथियों, हमारी सरकार किसानों के हित में काम करती रही है और आगे भी करती रहेगी। तो कृषि कायदा मुद्दे प्रधानमंत्री नरेंद्र मोदी करेला निर्णय ने केंद्रीय मंत्री परषोत्तम रूपालाए आवकार्यो छे। ભિન્ન મતનું પણ કેટલું સન્માન લોકતંત્રની અંદર હોઈ શકે એને માટેનું પણ એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે। આ પ્રકારે લોકતંત્રને મજબૂતી મળે, લોકમતને મજબૂતી મળે અને એક ઉદાર દિલના નેતા તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના આ નિર્ણયને હવે વાત ભર શિયાળે માવઠાની। સુરત જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો। સુરત જિલ્લાના મહુવા, બારડોલી, પલસાણા અને કડોદરામાં પવન સાથે વરસાદ શરૂ થયો હતો। વરસાદથી સુગર મિલની શેરડી કાપણી બંધ થશે। શેરડીની કાપણી જો બંધ થાય તો સુગર મિલને પણ નુકસાન જવાની ભીતિ છે। ખેડૂતોમાં આ અંગે ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે। તો આ તરફ નવસારીમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો। હવામાન વિભાગની આગાહીના પગલે પડેલા વરસાદથી શાકભાજી, ચીકુ અને ઉનાળુ પાકને નુકસાન જવાની ભીતિ છે। પાછલા 2 દિવસથી ઉકળાટ અને ગરમી બાદ પડેલા વરસાદથી ઠંડક ફેલાઈ ગઈ છે, પરંતુ ખેડૂતોના પાકને લઈને ધરતીપુત્રો હાલ તો ચિંતામાં મુકાયેલા છે। તો વાત ડાંગની કરીએ। ડાંગના વઘઈ તાલુકામાં પણ કમોસમી વરસાદ પડ્યો। ભરશિયાળે વરસાદ પડતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે। વઘઈના કડકસ, કુકડનખી, પિંપરી વિસ્તારમાં વરસાદ પડ્યો। તો તાપીમાં પણ આ જ પ્રકારના માહોલ અને આ જ પ્રકારે વરસાદ જોવા મળ્યો। તાપી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ રહ્યો। બપોર બાદ ડોલવણ પંથકમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ તૂટી પડ્યો। કમોસમી વરસાદને પગલે ખેડૂતોને માથે મોટું સંકટ તોળાઈ રહ્યું છે। ગતરાત્રિએ સોનગઢ તાલુકાના મહારાષ્ટ્ર રાજ્ય અને ડાંગ જિલ્લાની સરહદે આવેલ મલંગદેવ વિસ્તારમાં ભારે વરસાદ પડવાથી ખેડૂતોને ડાંગરના પાકને મોટું નુકસાન થયું।
આખા ખેતરમાં પાણી ભરાઈ જતા કાપીને મૂકેલો ડાંગરનો પાક ઉપર પાણી ફરી વળ્યું છે। ગરીબ આદિવાસી ખેડૂતોને તંત્ર દ્વારા કોઈ મદદ કરવામાં આવે તે જરૂરી છે। ડાંગરનો તૈયાર પાક પાણીમાં ડૂબી જતા ખેડૂતોની મહેનત પાણીમાં જતી રહી છે। કમોસમી વરસાદને પગલે ડાંગર ઉપરાંત શાકભાજી અને તુવેરના પાકને પણ વ્યાપક નુકસાન થયું। સુરતના વરાછા વિસ્તારમાં શરૂ થયો વરસાદ, ધમાકેદાર વરસાદને લઈને વાતાવરણ ઠંડક થઈ ગયું છે। વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા વરસાદ પડ્યો છે। વધુ માહિતી સાથે સંવાદદાતા સુરતથી કીર્તિશ પટેલ જોડાયા છે। કીર્તિશ, આજે સવારથી લઈને સાંજ સુધી સુરત શહેરમાં કેવો માહોલ જોવા મળ્યો? બિલકુલ પંકજ, જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી અને શિયાળામાં ચોમાસાની જે રીતે વરસાદની આગાહી હતી તેને લઈને તંત્ર એલર્ટ મોડ પર હતું। દિવસ દરમિયાન વાતાવરણમાં બફારો રહ્યો હતો, મોડી સાંજ થતા અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જોત જોતામાં સુરતના છેવાડાના વિસ્તારોથી શરૂ થયેલો વરસાદ અત્યારે સુરતના વરાછા હોય, કતારગામ હોય, પાંડેસરા, ઉધના, અડાજણ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે। પણ સૌથી વધુ વરસાદ કતારગામ અને વરાછા વિસ્તારમાં છે કે જે માત્ર એક કલાકમાં 1-2 ઇંચ વરસાદ પડ્યો છે, કે ઠેર ઠેર પાણી ભરાતા દ્રશ્યો જોવા મળ્યા છે। 2-3 ફૂટ જેટલું પાણી રસ્તા પર જોવા મળી રહ્યું છે અને તમામ વાહનો એમાંથી પસાર થઈ રહ્યા છે। એટલે કે હવામાન વિભાગની જે રીતે આગાહી હતી દક્ષિણ ગુજરાતની, એ પ્રમાણે મોડી સાંજ થતા વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે। કડાકા ભડાકા સાથે જે વરસાદ પડી રહ્યો છે એને લઈને જાણે ચોમાસુની સિઝન હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે અને જે પ્રકારે વાતાવરણમાં પડતો હોય છે, કદાચ આખી રાત વરસાદ પડે તો નવાઈની વાત નથી। જી જી કીર્તિશ, આભાર સમગ્ર માહિતી આપવા માટે। તો સુરત શહેરમાં સવારથી જ વરસાદ પડી રહ્યો છે। વરાછા વિસ્તારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો અને હાલ તો વરસાદી જ માહોલ છે, જેથી આજે રાત્રે પણ વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે। સુરત શહેરથી આ વરસાદની તસવીર આવી રહી છે। વરાછા વિસ્તારના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં વરાછામાં લંબે હનુમાન રોડ પર પાણી ભરાઈ ગયા અને વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા ધોધમાર વરસાદ તૂટી પડ્યો। જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા અને ધરતીપુત્રો ચિંતાગ્રસ્ત થયા છે। સુરતમાં કતારગામ વિસ્તારમાં પણ ધર્મોરા 4 રસ્તા પર પાણી ભરાઈ ગયા। સુરતના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા। સુરતના વરાછા, કતારગામ સહિતના જે વિસ્તારો છે ત્યાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ ભર શિયાળે અહીંયા વરસાદ પડતા લોકોમાં પણ એકદમ આશ્ચર્યચકિતનો માહોલ એટલા માટે જોવા મળ્યો હતો, કારણ કે જે રસ્તાઓ છે, જે જાહેર માર્ગો છે, સોસાયટી અને ગલીઓ છે, ત્યાં વહેતા વરસાદી પાણીના દ્રશ્યો જોવા મળ્યા અને આ પ્રકારના દ્રશ્યો ભર શિયાળામાં જોવા મળ્યા છે। વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા વરસાદ થયો। જોકે હવામાન વિભાગની આગાહી હતી કે અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સર્જાયું છે તેના પગલે રાજ્યમાં 3 દિવસ સુધી આ પ્રકારનું વાતાવરણ રહેશે। ગઈકાલે 1st દિવસ હતો, આજે 2જો દિવસ છે, ત્યારે લગાતાર અહીંયા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે, તો ઉત્તર ગુજરાતના પણ 3-4 જેટલા જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો। સૌરાષ્ટ્રમાં પણ કોસ્ટલ એરિયાના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે। સુરતના કતારગામના ધનમોરા 4 રસ્તા પાસે વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે વાહન ચાલકોને અવર જવરમાં તકલીફનો સામનો કરવો પડ્યો। તો હવામાન વિભાગની જે આગાહી છે તે પ્રમાણે હજુ આજે અને આવતીકાલ આ બંને દિવસે રાજ્યના અનેક ભાગોમાં વરસાદની સંભાવના છે। કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પાક પર સંકટ તોડાઈ રહ્યું છે, ઘણી જગ્યાએ નુકસાન પણ થયું છે ખેડૂતોને। ત્યારે ઉત્તર ગુજરાતના 5 જિલ્લાઓમાં ગઈકાલે વરસાદ હતો, અરવલ્લી હોય, પાટણ હોય, બનાસકાંઠા હોય, ડીસા હોય, આ તમામ જે જિલ્લાઓ છે ઉત્તર ગુજરાતના તેમાં પણ વરસાદ થયો હતો। જ્યારે દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો સુરત અને તાપી અને વલસાડના કેટલાક ગામોની અંદર ગઈકાલે વરસાદ પડ્યો હતો। આજે વરાછા વિસ્તારમાં સતત 2જા દિવસે ધોધમાર વરસાદ પડી રહ્યો છે। સુરત શહેરમાં વરસાદી માહોલ સવારથી જ જામ્યો છે અને સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા। અહીંયા 1-1.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ આખા દિવસમાં ખાબક્યો છે અને હજુ પણ સંભાવના છે કે સુરત અને આસપાસના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પણ વરસાદ થઈ શકે છે। હવામાન વિભાગની આગાહી છે કે હજુ આવતીકાલે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે।
तो आ तस्वीरों जुओ, आ तस्वीरों पण सूरतथी ज आवी रही छे, जेमां मुख्य जे रस्ता छे, जाहिर मार्ग छे, त्यां पाणी भराई गया छे अने वाहन चालकोने अवरजवरमां तकलीफ पण पड़ी रही छे। अहींया वाहननी अवरजवर बिलकुल बंद थई छे, एटलुं बधुं पाणी भराई गयुं छे, एक आखी गाड़ी जे छे ए आ पाणीमां गरकाव थई जाय, ए प्रकारनी तस्वीरो सूरतमांथी आवी रही छे। सूरतमां एटलो वरसाद पड़ी गयो के नीचाणवाळा विस्तारोमां पाणी भराई गया अने लोकोने अवरजवरमां खूब ज मुश्केली पड़ी रही छे। वाहनो पाणीमां तणाई जाय ए प्रकारनी स्थिति सूरत शहेरमां केटलाक विस्तारोमां जोवा मळी छे। आ कमोसमी वरसादने पगले आ प्रकारनी स्थिति सूरत शहेरमां जोवा मळी छे। अहींया सवारथी ज धोधमार वरसाद पड्यो छे अने दोढ इंच करता वधारे वरसाद पड्यो, जेना पगले ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા। આ તસવીરો છે જે સુરત શહેરથી આવી રહી છે, જેમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો અને જે રીતે ચોમાસામાં ભારે વરસાદ પડતો હોય છે ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે, ત્યારે શિયાળામાં સુરતમાં આવા જ દ્રશ્યો જોવા મળ્યા છે। અને અહીંયા પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને અવરજવરમાં ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો, એ વાહનો જે છે એ પાણીમાં તણાઈ જાય, ગરકાવ થઈ જાય, એ પ્રકારનું પાણી અહીંયા ભરાયેલું જોવા મળ્યું। વધુ માહિતી સાથે સંવાદદાતા કીર્તેશ સુરતથી જોડાયા છે। કીર્તેશ, આ જે દ્રશ્યો આવી રહ્યા છે જેમાં વાહન ચાલકો જે છે એ ખૂબ જ તકલીફનો સામનો કરી રહ્યા છે, કયા વિસ્તારની આ તસવીરો છે? બિલકુલ પંકજ, તમામ જે દ્રશ્યો છે તે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા ધનમોરા કોમ્પ્લેક્સ નજીકના દ્રશ્યો છે। સુરતમાં જયારે એક કલાકમાં 2-3 ઇંચ વરસાદ પડે છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે। રોડ પર 2-3 ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે અને ત્યાંથી પાણીમાંથી વાહનોને જવું ખૂબ જ મુશ્કેલી પડે છે। ત્યારે જે છેલ્લા એક કલાકથી સુરતમાં વરસાદ શરૂ થયો છે તેમાં સૌથી વધુ વરસાદ સુરતના કતારગામ અને વરાછા વિસ્તારમાં પડી રહ્યો છે। જે દ્રશ્યો છે એ કતારગામ વિસ્તારના છે કે ત્યાં આગળ જે પ્રકારે એક કલાકમાં 2 ઇંચ કરતા વધુ વરસાદ થાપ્યો હોય તેવું લાગી રહ્યું છે। કારણ કે જે પ્રકારે રોડ ઉપર પાણી ભરાયા છે, કારણ કે આ વિસ્તાર એવા છે, ખુલ્લા વિસ્તાર છે કે જ્યાં સૌથી ઓછું પાણી ભરાતું હોય છે, પણ માત્ર એક કલાકમાં જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે એટલે કહી શકાય કે વીજળીના કડાકા ભડાકા સાથે સુરતના કતારગામ વિસ્તારમાં 2 ઇંચ કરતા વધુ વરસાદ થાપ્યો હોય અને આ વરસાદના પાણી ભરાતા લોકોને સૌથી વધારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તેવું સ્પષ્ટપણે દેખાય છે। કીર્તેશ, ખાસ કરીને ખેડૂતોની જો વાત કરીએ તો આ વરસાદને લઈને સુરત જિલ્લાના ખેડૂતોમાં કેવી સ્થિતિ છે અને તેમના કયા કયા પાકો છે જેને નુકસાન થઈ શકે? સુરત થઈ દક્ષિણ ગુજરાતમાં સૌથી મહત્વનો પાક ડાંગર હોય છે। ચોમાસુ પાક પૂર્ણ થતા શિયાળાની શરૂઆત થતા ફરીવાર બીજો પાક ડાંગરનો લેવામાં આવતો હોય છે અને જે પ્રકારે અત્યારે ડાંગરના કહી શકાય કે ડૂંડા બહાર આવી ગયા છે અને તેને લણવાની તૈયારી થતી હોય તે સમયે જે આ વરસાદ વરસ્યો છે ચોક્કસ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થશે। તે સાથે શેરડી, કેળા અને કેરીના જે બાગાયતી પાક છે તેમને સૌથી મોટું નુકસાન થશે। સૌથી વધારે ચીકુને નુકસાન થવાની સ્થિતિ છે, કારણ કે ચીકુનો માલ ઝાડો પર તૈયાર છે, ટૂંક સમયમાં તે બજારમાં આવવાની તૈયારી છે અને શિયાળાની શરૂઆત થતા જ જે આંબા છે તેના ઉપર કેરીનો મોર આવતો હોય એટલે કે જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે ચોક્કસ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને સૌથી વધારે નુકસાન વેઠવાની વારી આવશે અને તેમાં પણ ડાંગરના પાકને સૌથી વધુ નુકસાન થઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે। જી કીર્તેશ, આભાર સમગ્ર માહિતી આપવા માટે। તો હાલ સુરતથી જે તસવીરો આપ જોઈ રહ્યા છો, ધોધમાર 2 ઇંચ કરતાં વધારે વરસાદ સુરતમાં પડ્યો છે અને તેના પગલે આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે। જાહેર માર્ગો પર એટલું વરસાદી પાણી ભરાઈ ગયું છે કે વાહન ચાલકોને અવરજવરમાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, વાહનો પાણીમાં ગરકાવ થઈ જાય એ એટલા પાણી રોડ પર ભરાયેલા છે। તો ખેડૂતોને પણ અહીંયા ખૂબ જ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે। આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે। We the people of India pledge to strive for a cleaner and healthier world. To protect ourselves from disease, to have sustained sanitary habits, to have access to clean toilets and water for all our citizens. વેલકમ બેક. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે દેવ દિવાળી નિમિત્તે પ્રથમ વખત અન્નકૂટનું આયોજન થયું હતું. દેવ દિવાળીના પર્વે વહેલી સવારથી જ માતાના ભક્તો દર્શન માટે પાવાગઢ પહોંચ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. પાવાગઢ મંદિરમાં હિંમતનગરના રાજપુરોહિત પરિવારે માતાજીને 1.25 કિલો સોનાનું છત્ર અને ટ્રસ્ટને 1 કરોડ 11 લાખનો ચેક
अर्पण करता मंदिर परिसर माताजीना जयघोषथी गूंजी उठ्यु हतु। उपरांत मंदिर में महाआरतीना आयोजन साथ दिवस दरमियान 1 लाख थी वधु भक्तोए माताजीना दर्शन करी धन्यता अनुभवी हती। महाकाली माताना आ पावनधाम पावागढ़मां भव्य एवं अन्नकूटनुं आयोजन आजे देव दिवाळीना भव्य दिवसे करवामां आव्युं छे। एज ए दर्शन माटे अमे खास अहीं आव्या छीए। कालिका माताना मंदिरमां पहेली वार अन्नकूटनुं आयोजन थयुं छे। 225 करता वधारे वानगीओनुं सुंदर आयोजन ઘણા લોકોના સહયોગથી થયું છે। મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ એના દર્શન કર્યા છે। તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ રજા આપશો। નમસ્કાર।